મારા સંજય પઢિયાર અને બાપ મારા બકીસ પઢિયારની વસ્તી મને યાદ કરે અને બાપ મારા ખોર કોની માલિપા મારા દાદા કડવાની વસ્તી એ જે મારા કડવાને દુઃખ પડવા દઉં એ તો મારા ખોરિયા ખોરની દેવી કટા પાવાની પારકી નો હોય આહા કોની રમનારી દેવી મારી ખમા ખમા દાદા કરવો સાંભળો મારી ના સાંભળો દાદો કડવો મધરી પડી ગઈ 12 વાગ્યાનું ટાળું થઈ ગયું એના દુઃખ નતા મટતા સાંભળો લોહીની ધારો હાલી જાય પણ કોઈ ડોક્ટર કે વૈદ એના ઓડો ના થાય કોણ એવા દુઃખ કે જેને સબેને રોગ ચોટી જાય આવો રોગ મિત્રો પણ મારા દાદા કડવાની પારકરી આવી ઊભી રહી ગયો કે બેટા તારા દુઃખ છે ને આ ખાંડિયો તલાવ છે અને હોપાળો તલાવ છે એમાં ઠીમકો માર હું પારકરી બોલું દીકરા અને મારા કોરિયા કોને જે દુઃખ ન મટાડી દઉં અને તારા આંગની માલિપા રોગ રહેવા દઉં એ તો કોરિયા કોની પારકરી પારખા દેનારી ભાઈ એ ખાંડિયા તલાવમાં પડી ગયો મારી પારકીના બોલ રાખી દીધા અને લોહીની ધારો જાતી હતી મારા દાદા કડવાની પારકીએ બંધ કરી નાખ્યો હાસી હો મારી પારકરી હાસી બાપા અને દીકરા માંગ મારા ઘરે મને પાર કરીને અને મેને કે અને જો હવા હો છોકરા તને નો બાંધી દઉં તો એક કુરિયો છે અને તો એક માંથી એક નો કરી દઉં એ તો પારકરી ભરી દેવીને મને ખોટ લાગે આ પારકરી દાદા કડવાને હાજો કર્યો અને દાદા કડવા માથે આ ફતાવી દે ગામની દીદી બાપ કાળજાના પથ્થર બનાયા છે મારી ના દો કાળજાના પથ્થર કરી નાખ્યા અને આજે મોજૂદ છે મારા કુર ગામની માલિપા મારા દાદા કડવાની પારકરી બાપા
70 વર્ષના વાણા આવી ગયા હતા પણ 70 વર્ષે મારી પાલકીએ પારણામાં થયા છે કોને મારા કોરિયા કોઈને મિત્રો તમારી તારે શું કરીને પૂછ્યું કે દેવી બોલી કે મારી તે મારા કોરિયા કોઈમાં પારખા દીધા છે ને હા જા જા આ થઈ કરી મારા દાદા કડવાની પારકરી બની મારા કોરિયા કોની પારકરી બાપા મારા કોરિયા કોનું 9 લાખ નો ટાંડુ જાતો તો હા ક્યાં જાતો તો મારા હિરિયા લાસોડી નો ટાંડુ હાલ્યો પણ મારા દાદા કડવાની વસ્તી શું કીધું હા મારી કોણ થણી મારી વસ્તી નો પણ બેટા મારા કોરિયા કોની હું પારકી થણી છું હા અને મારી વસ્તી જો વારવાકો થઈ જાય એ તો મારા દાદા કડવાની ધીરને ખોટ લાગે મારી Cool.